વાઘરાના ઓરાસમની ગામે એક જ કોમના બે પરિવાર વચ્ચે ઝઘડો. જાનને ખતરો મહેસૂસ થતા ભોગ બનનાર પરિવાર પોલીસ મથકે દોડી આવ્યો હતો. સભ્ય સમાજને ન શોભે તેવી ખરાબ ખરાબ કારો બોલવાને લઈ વોરાસમની ગામે એક જ કુમના બે પરિવાર વચ્ચે ઝઘડો થતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. ઘટના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. ઘટનાને લઈ પોતાની તેમજ પોતાના બે દીકરાઓની જાનને જોખમ હોવાના ડરથી ભયભીત બનેલા પિતા પરિવાર સાથે વાઘરા પોલીસ મથકે દોડી આવ્યા હતા અને ફરિયાદ આપવાની તજવીજ હાથ ધરી હતી. કુહાડી વડે હુમલો કરતા ભયભીત બનેલ પરિવાર પોલીસ મથકે દોડી આવ્યો. બનાવ અંગે સૂત્રો થકી પ્રાપ્ત થતી માહિતી અનુસાર સવારના સમયે વાઘરા તાલુકાના વોરાસમની ગામે રહેતા ઉસ્માન યાકુબ ચેતનના ઘરે કુરબાની હોય તેવી રાયે ગામના જ એકી સમયે ત્યાં આવી સભ્ય સમાજને ન શોભે તેવા જાહેરમાં વિભત્સ શબ્દો ઉચ્ચારવા લાગ્યા હતા, જેને લઈ વાતાવરણ તંગ બન્યું હતું. ઉસ્માનભાઈએ અપશબ્દો બોલવાની ના પાડતા સામાવાળા કુહાડી લઈ તેઓને મારવા દોડી આવ્યાના હોવાનો આક્ષેપ કરાયો છે. જોકે ઉપસ્થિત લોકોએ તેઓને હુમલાથી બચાવ્યા હતા. મામલો વધુ ગરમાતા ઉસ્માન ચેતનાઓએ પહેલી પરોઢે પરિવાર સાથે વાઘરા પોલીસ મથકે દોડી આવી ન્યાયની માંગ કરી હતી. મારી જાનને ખતરો છે, ઉસ્માન યાકુબ ચેતન વાઘરા પોલીસ મથકે ફરિયાદ લખાવવા આવેલ ઉસ્માન યાકુબ ચેતનાઓએ મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું કે હું પરિવાર સાથે વોરાસમની ગામે રહું છું. આજે સવારે મારા ઘરે કુરબાનીનો પ્રોગ્રામ હતો. તે વેરાએ મારા જ કુટુંબના એકીસમ જેઓ ચરસ અને દારૂનું સેવન કરે છે અને તેઓને ગારો બોલવા સિવાય અન્ય કોઈ કામ જ નથી, તેઓ ત્યાં આવી ખરાબ ગારો બોલવા લાગ્યા હતા અને કુહાડી વડે મારા ઉપર હુમલો કર્યો હતો. પરંતુ ત્યાં હાજર ગ્રામજનોએ મને તેઓના હુમલાથી બચાવ્યો હતો. તદુપરાંત મારા ઘરની વહુ પર પણ તેઓએ હાથ નાખવાની કોશિશ કરી હતી, જેઓ જેવા ગંભીર આક્ષેપ કર્યા હતા. જો કે મેં હાથ ન ઉપાડી પરિવાર સાથે સીધો પોલીસ મથકે દોડી આવ્યો છું. મારા સોકરાની વાઇફ પણ ફરિયાદ લખાવી છે અને હું પણ મારા બંને સોકરા અને મારી જાનને પણ ખતરો હોવાથી સેફટી માટે ફરિયાદ લખાવું છું. સમગ્ર ઘટનાના રેકોર્ડિંગ પણ મેં પોલીસ મથકે આપ્યા છે. હવે પોલીસ અને ભાજપ સરકાર મને સહકાર આપી ન્યાય અપાવે તેવી આશા રાખું છું અને જો આમ નહીં થાય તો મારે ગામ છોડવું પડશે, નું ઉસ્માનભાઈએ નિવેદન આપ્યું હતું. યાકુબ પટેલ, ZSTV, ભરૂચ.